We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Hello friends, my name is Ketan Abhani. I am working at ATMIYA Institute of Technology and Science for Diploma Studies RAJKOT in Diploma Civil Engineering Department. And today we are going to learn Applied Mechanics, chapter number 4, Centroid and Center of Gravity. અને આજનો આપણો ટોપિક રહેશે ડેફિનેશન ઓફ સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી કે આપણે આ બે વર્ડ શું કહેવા માંગે છે એ સમજશું. તો સ્ટાર્ટ કરીએ આપણે. તો સૌથી પહેલા આવે છે સેન્ટ્રોઇડ કે સેન્ટ્રોઇડ કોને કહેવાશે. તો સેન્ટ્રોઇડની ડેફિનેશન કંઈક આ રીતની છે કે ધ પોઈન્ટ એટ વિચ વોલ એરિયા ઓફ અ પ્લેન ફિગર. અહીંયા એક વસ્તુ આવે છે કે પ્લેન ફિગર. હવે પ્લેન ફિગર કોને કહેવાશે એટલે કે ટ્રાયેંગલ, સ્ક્વેર, રેક્ટેંગલ, સર્કલ આ ટાઈપની જે ફિગર્સ છે કે જેને આપણે 2D ફિગર્સ કહીએ છીએ એટલે કે 2 ડાયમેન્શનલ ફિગર કે જેને પ્રમાણિત કરવા માટે આપણે 2 ડાયમેન્શનની રિક્વાયરમેન્ટ હોય કે એક્સ ડાયમેન્શન અને વાય ડાયમેન્શન. તો આ ટાઈપની જે ફિગર છે એને આપણે પ્લેન ફિગર કહીએ છીએ. તો ધ પોઈન્ટ એટ વિચ whole area of a plane figure is concentrated is called centroid. તો આ જે પ્લેન ફિગર હતી એનો હોલ એરિયા જે પોઈન્ટ ઉપર કોન્સન્ટ્રેટ થયેલો હોય એને આપણે સેન્ટ્રોઇડ કહીએ છીએ. એટલે કે એવું બિંદુ કે જે સપાટ આકૃતિઓ કે ત્રિકોણ, ચોરસ, વર્તુળ, લંબચોરસ આ બધી છે એનું સમગ્ર ક્ષેત્રફળ જે બિંદુએ કેન્દ્રિત થયેલું હોય ને એને આપણે એનું મધ્ય કેન્દ્ર એટલે કે એનું સેન્ટ્રોઇડ કહીએ છીએ. અને બીજો એક વર્ડ આવે છે સેન્ટર ઓફ ગ્રેવિટી એટલે કે ગુરુત્વ કેન્દ્ર જેને આપણે સીજી તરીકે ઓળખીએ છીએ. તો સીજી કોને કહેવાશે તો ધ પોઈન્ટ એટ વિચ વોલ માસ ઓફ અ સોલિડ બોડી. હવે આમાં એક અધર વર્ડ આવે છે કે સોલિડ બોડી કોને કહી શકાય કે ક્યુબ, કોન, સ્ફિયર આ ટાઈપની જે જીઓમેટ્રી છે કે જે 3 ડાયમેન્શનલ ફિગર છે કે જેને ડિફાઇન કરવા માટે 3 ડાયમેન્શનની રિક્વાયરમેન્ટ હોય, એક્સ ડાયમેન્શન, વાય ડાયમેન્શન અને ઝેડ ડાયમેન્શન. તો આ ટાઈપની 3D ફિગર્સ હોય એને આપણે સોલિડ બોડી કહીએ છીએ. તો 3D ફિગર્સ માટે એનો વોલ માસ જે પોઈન્ટ ઉપર કોન્સન્ટ્રેટ થયેલો હોય એ પોઈન્ટને આપણે સેન્ટર ઓફ ગ્રેવિટી એટલે કે એનું સીજી કહીએ છીએ. એટલે કે ગુરુત્વ કેન્દ્ર કોને કહેવાશે તો ગુરુત્વ કેન્દ્ર એટલે એવું બિંદુ કે જ્યાં ઘન વસ્તુઓ જેમ કે શંકુ છે, ગોળો છે, ઘન છે આ બધા એનું સમગ્ર દ્રવ્યમાન એટલે કે એનું માસ જે બિંદુ ઉપર કેન્દ્રિત થયેલું હોય ને એ બિંદુને એનું ગુરુત્વ કેન્દ્ર કહેવાય. ક્લિયર? તો આમાં આપણે મેઇન ડિફરન્સ જોઈએ કે સેન્ટ્રોઇડ અને સેન્ટર ઓફ ગ્રેવિટી વચ્ચે મેજર ડિફરન્સ શું કહી શકાય. તો પહેલી વસ્તુ કે આમાં જે છે એ કોન્સન્ટ્રેશન પોઈન્ટ ઓફ એરિયા છે કે સમગ્ર ક્ષેત્રફળનું કેન્દ્ર બિંદુ તો એને આપણે સેન્ટ્રોઇડ કહીએ છીએ. કે જ્યારે એનું સમગ્ર માસનું કોન્સન્ટ્રેશન પોઈન્ટ લઈએ તો એને આપણે સેન્ટર ઓફ ગ્રેવિટી એટલે કે એનું સીજી કહીએ છીએ. પછી સેન્ટ્રોઇડ છે એ 2 ડાયમેન્શનલ ફિગર માટે યુઝ થાય છે અને સેન્ટર ઓફ ગ્રેવિટી છે તો કે 3 ડાયમેન્શનલ ફિગર માટે યુઝ થાય છે. તો આ તો મેજર ડિફરન્સ સેન્ટ્રોઇડ અને સેન્ટર ઓફ ગ્રેવિટીનો. હવે નેક્સ્ટ એના એક્ઝામ્પલ જોઈએ કે સેન્ટ્રોઇડ અથવા તો સેન્ટર ઓફ ગ્રેવિટી છે તો એ પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતના યુઝફુલ થાય છે. હવે આ ફર્સ્ટ એક્ઝામ્પલ આપેલું છે વેટ લિફ્ટિંગનું કે જો કોઈ પણ પર્સન વેટ લિફ્ટ કરતો હોય છે તો એના માટે એનું સીજી છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ બની શકે છે. કઈ રીતના તો કે એનું સીજી જો સેન્ટરમાં બેલેન્સ હશે કે સેન્ટરમાં આવતું હશે તો વેટ લિફ્ટ કરવો ઈઝી પડશે. અધરવાઇઝ શું થશે જો પ્રોપર સેન્ટરમાં નહીં હોય સીજી એ વેઇટનું તો એ સીજી જો સેન્ટરમાં નહીં હોય તો આપણને મસલ સ્પેન પણ થઈ શકે છે અથવા તો ડેમેજ થવાના, ઇન્જરી થવાના ચાન્સીસ પણ છે. તો સેન્ટ્રોઇડ છે વેટ લિફ્ટિંગ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે સેકન્ડ એક્ઝામ્પલમાં અહીંયા દેખાડવામાં આવે છે કે તમે જો સપોઝ કોઈ એક વસ્તુ આ રીતના ઉપાડીને જતા હો છો કે હેવી વેઇટ તમે લિફ્ટ કરો છો તો એના લીધે શું થશે એક સાઈડ તમારો માસ હશે એ વધશે એટલે કે એક સાઈડ તમારું વજન વધશે જ્યારે ઓપોઝિટ સાઈડ વજનમાં એટલો બધો કઈ વધારો થયો નથી. તો તમારું જે વજન આ સાઈડ વધ્યું તો એને શું કરશો આના લીધે શું થશે તમારું જે સીજી હશે તમારા બોડીનું સીજી આ સાઈડ શિફ્ટ થશે કે જે સાઈડ તમારું વજન વધ્યું છે એ સાઈડ તમારું સીજી શિફ્ટ થશે. તો આપણે શું કરીએ છીએ
કે ઓટોમેટિકલી આપણે ઓપોઝિટ સાઈડ બેન્ડ વળીએ છીએ કે સામેની સાઈડ આપણે ઝૂકી જઈએ છીએ. તો આ જે ઝુકા આપણે એ કરવા પાછળનું કારણ શું કે આપણું જે સીજી હશે એ પાછું જે આ સાઈડ શિફ્ટ થઈ ગયું હતું વજનના લીધે એ સીજી ફરી પાછું આ સેન્ટ્રલ એક્સિસ ઉપર આવી જશે, એટલે કે મધ્યમાં જે રેખા થાય છે આ રેખા ઉપર આપણું સીજી રહેશે અને જેના લીધે આપણે ઇઝીલી મૂવ થઈ શકશું, એટલે કે આગળ ચાલી શકશું. કે આપણે આગળ જવું હોય તો આપણું સીજી છે એ સેન્ટરમાં બેલેન્સ થતું રહેવું જોઈએ, અધરવાઇઝ શું થાય આપણા પડવાના ચાન્સીસ પણ છે. હવે અહીંયા એક સેન્ટ્રોઇડ એક્ઝામ્પલ આપેલું છે, આ ટાઈપનું લેમિન આપેલું છે, જીઓમેટ્રી આપેલી છે અને એનો સમગ્ર એરિયા આ એક બિંદુ ઉપર કોન્સન્ટ્રેટ થાય છે, આ બિંદુ ઉપર કેન્દ્રિત થાય છે, તો એનું એરિયાનું કોન્સન્ટ્રેશન પોઈન્ટ છે એને આપણે સેન્ટ્રોઇડ કહીએ છીએ. તો આ રીતના આપણે આ એક પર્ટિક્યુલર એક પોઈન્ટ ઉપર આ જીઓમેટ્રીને આપણે સ્ટેબલ કરી શકીએ છીએ, એટલે કે એને આપણે બેલેન્સ રાખી શકીએ છીએ. તો આ છે એનું સેન્ટ્રોઇડ, એટલે કે એના સમગ્ર એરિયાનું કેન્દ્રિત પોઈન્ટ, એટલે કે કેન્દ્ર બિંદુ કે જ્યાં એનો સમગ્ર એરિયા કેન્દ્રિત થયેલો હોય છે. હવે અનધર એક્ઝામ્પલ જોઈએ આપણે બોટનું. આપણે જો બોટ ઉપર ટ્રાવેલ કરતા હોઈએ તો એમાં ઘણી વખત આ રીતનું જોવા મળતું હોય છે કે જો તમે સેન્ટ્રલી બેઠેલા હોય બધા તો બોટ તમારી પ્રોપરલી ચાલતી હશે, પણ જો તમે બધા એક બાજુ ઝૂકા તો આ બાજુ ઝૂકવાના લીધે શું થશે, તમારું સીજી હશે એ શિફ્ટ થશે. સીજી શિફ્ટ થયું એટલે એક સાઈડ તમારો વજન હશે એ વધશે અને આ વજન વધવાના લીધે તમારી બોટ હશે એ બાજુ ઝૂકતી જોવા મળશે. આ પણ એક સેન્ટ્રોઇડનું એક્ઝામ્પલ છે કે સીજી કઈ રીતના ઇફેક્ટ કરે છે. અને બીજું એક એક્ઝામ્પલ છે આ રોપ ઉપર ચાલતો આ ભાઈ કે જે છે રોપ ઉપર ચાલે છે તો કઈ રીતના પોતાનું વેઇટ બેલેન્સ કરે છે. બેલેન્સ કઈ રીતના કરે છે વિથ હેલ્પ ઓફ ધીસ રોડ, કે આ લાકડીની મદદથી એ ભાઈ પોતાનું બેલેન્સ રાખે છે. એ બેલેન્સ કઈ રીતના રાખે છે, એવી રીતના કે જેથી પોતાનું સીજી છે જે એ પોતાનો સમગ્ર વેઇટ એટલે કે એનું સીજી પોઈન્ટ આ લાઈન ઉપર જ રહેલું હોય કે જેથી એ ભાઈ પોતે ઇઝીલી ચાલી શકે. જો એનું સીજી જરા પણ શિફ્ટ થયું તો એના પડવાના ચાન્સીસ છે. તો આ પણ એક આર્ટ છે જેમાં સેન્ટર ઓફ ગ્રેવિટી ઇફેક્ટિવલી પિક્ચરમાં આવે છે કે જે પ્રેક્ટિકલી ઇમ્પોર્ટન્ટ છે કે જેનું નોલેજ એ લોકો પાસે છે. આપણી એન્જિનિયરિંગ ફિલ્ડમાં પણ સીજીની એટલી જ ઇમ્પોર્ટન્સ છે કે હેવીલી લિફ્ટ કરવા માટે ક્રેન જે છે તો ક્રેનમાં પણ સીજી ઇમ્પોર્ટન્ટ આવે છે. બીજું એક એક્ઝામ્પલ જોઈએ હેલિકોપ્ટરનું, તો હેલિકોપ્ટરમાં પણ સેન્ટર ઓફ ગ્રેવિટી છે ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. હેલિકોપ્ટરને ઉડવા માટે, એને ઉપર જવા માટે, નીચે જવા માટે, આગળ અથવા તો પાછળ જવા માટે જે ડ્રિફ્ટ અને લિફ્ટ ફોર્સ નાખતા હોય છે જેમાં પણ સીજી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. ક્લિયર? તો હવે સેન્ટર ઓફ ગ્રેવિટી કેલ્ક્યુલેટ કરવું કઈ રીતના, તો એના માટેનું ઇક્વેશન છે કે સીજી સપોઝ આપણે 2 ડાયમેન્શનલ ફિગર માટે વાત કરીએ તો x બાર અને y બાર, એટલે કે x બાર અને y બાર શું છે, x બાર એટલે કે y એક્સિસ થી એ પર્ટિક્યુલર સીજી પોઈન્ટનું પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ એને આપણે x બાર કહીએ છીએ અને y બાર એટલે x એક્સિસ થી સેન્ટ્રોઇડનું પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. તો આ x બાર અને y બાર ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન છે કે જેમાં a1x1 a2x2 a3x3 up to anxn ડિવાઈડ બાય a1 a2 a3 up to an સુધી. તો આપણને x બાર મળશે. હવે આ a1 a2 a3 એ શું છે, a1 a2 a3 છે એ એરિયા છે કે કોઈ પણ એક જીઓમેટ્રીની તમે વાત કરો તો એનો એરિયા જે આપણે કેલ્ક્યુલેટ કરશું, સપોઝ સ્ક્વેર હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે b * b એટલે સ્ક્વેર છે તો સ્ક્વેરનો એરિયા શું થઈ જશે b સ્ક્વેર અથવા તો l સ્ક્વેર લંબાઈનું સ્ક્વેર. સર્કલ હોય તો πr સ્ક્વેર. એવી રીતના એરિયા આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એને આપણે a1 a2 a3 થી નોટેશન આપીએ છીએ. અને x1 x2 x3 જે છે એ ડિસ્ટન્સ ફ્રોમ y એક્સિસ છે. જ્યારે x ની વાત કરવામાં આવે x1 x2 x3 તો એ ડિસ્ટન્સ આપણે y એક્સિસના રેફરન્સમાં માપીએ છીએ અને y1 y2 y3 છે એ ડિસ્ટન્સ આપણે વિથ રિસ્પેક્ટ ટુ x એક્સિસ આપણે માપીએ છીએ. તો આ x બાર અને y બાર આપણે આ રીતની ઇક્વેશન ઉપરથી કેલ્ક્યુલેટ કરીએ છીએ અને ફીચર આગળના લેક્ચર્સમાં આપણે આના એક્ઝામ્પલ્સ પણ જોશું. ક્લિયર? થેન્ક યુ ફોર લિસનિંગ.